હરે કૃષ્ણ. સો શ્રીલા પ્રભુપાદ ના જીવન વિશે સમજવું બહુ જરૂરી છે. તમે બધા જ છેલ્લા 7 મહિનાથી આપણે વાત થઈ સંકળાયેલા છો અને હવે થોડું વધારે ડિટેલમાં સમજવું ઘણું જરૂરી છે. રાઈટ, યુ આર ઓલ ઇન લેવલ 3 અને ફર્ધર તમે આગળ ભક્તિ શાસ્ત્રી કરો અને દીક્ષા લો અને એ બધા ઘણા બધા સ્ટેપ્સ છે ભગવાન તરફ આગળ વધવાના. સાચા ગુરુ મળી જાય. સો એના માટે આ બહુ જ જરૂરી છે કે આપણને ભગવાનના ભક્ત પ્રત્યે પ્રેમ થાય, એમના પ્રત્યે લગાવ આવે. સો શ્રીલા પ્રભુપાદનું જીવન ઉપર પ્રભુપાદ લીલામૃત કરીને એક બહુ સરસ પુસ્તક છે, 3 ભાગમાં છે. સત સ્વરૂપદાસ ગોસ્વામી મહારાજે લખેલું છે. શ્રીલા પ્રભુપાદ ગુજરી ગયા પછી ઇમિડિયેટલી જીબીસી જે છે, જે ઇસ્કોનનું સંચાલન કરે છે, એમને આદેશ આપ્યો કે એમના વિશે તુરંત પુસ્તક લખાવવું જોઈએ. કારણ કે પછી એમની સાથે જીવવા વાળા છે એ પણ એક એક કરીને જયારે શરીર છોડી દે પછી કોઈ આધારભૂત માહિતી આપવા વાળું રહે નહીં. એટલે બાયોગ્રાફી બનાવવા માટે જીબીસી જે છે, ઇસ્કોનની ગવર્નિંગ સંસ્થા, 30 જણા બેસીને આખા ઇસ્કોન વર્લ્ડનું જેને કહેવાય કે સંચાલન કરે, તો એમને આદેશ આપ્યો સત સ્વરૂપદાસ ગોસ્વામીને. બહુ જ જેને કહેવાય ને કે ઉચ્ચ સાધક, ભગવાનના અનન્ય ભક્ત અને શ્રીલા પ્રભુપાદના જેને કહેવાય પાર્ષદ કહી શકાય એવા એમને આ કાર્ય આરંભ્યું અને હજારો લોકોના ઇન્ટરવ્યુ લીધા એમને, હજારો લોકોના. અને એક જગ્યા જ્યાં શ્રીલા પ્રભુપાદ ગયા હતા બધી જગ્યાએ ગયા. એમના બાળપણથી મારીને પ્રભુપાદ મતલબ જ્યાં સુધી હતા આ ધરાતલ પર ભૌતિક શરીરમાં, ત્યાં સુધી એમને જેને જેને પણ મળ્યા હતા બધાને મળ્યા, ઈચ એન્ડ એવરી પર્સન. પ્રભુપાદના લગભગ હજારો, મે બી 3,000 જેટલા લેટરો જેને જેને પણ એમને લખ્યા હતા, બધા લેટરો એમને કલેક્ટ કરાયા, બધા પાસેથી લેટરો લીધા. રાઈટ, પ્રભુપાદના વિશે પ્રભુપાદ એમની સાથે રહેતા ને, એકચ્યુઅલી ફોરેનર્સ લોકોની એક બહુ સારી આદત ખબર છે, એ લોકો ડાયરી લખે. હું બહુ સારી એટલા માટે કહું છું કે મેં ઘણી વાર ચાલુ કરી પણ વચ્ચે બંધ થઈ જાય છે. આઈ કેન નોટ રાઇટ ઇટ રેગ્યુલરલી, બટ આઈ હેવ સીન એન્ડ ઓબ્ઝર્વ કે જે બી પોતાના ક્ષેત્રમાં કંઈક સારું કરી શક્યા છે, બની શક્યા છે, ખાસ કરીને ભક્તો. માયાપુર ગયા હતા, સોમા માતાજીને ખ્યાલ હશે, રોજ જે 2 ભક્ત આવે અને પોતાના પ્રભુપાદ સાથેના સંલગ્નતા વિશે અને પોતાની ભક્તિની યાત્રા વિશે પ્રોત્સાહક બધા અવતરણો કે, અને એટલું ડીટો ટુ ડીટો કે, પણ આપણે જોઈએ તેમની હારે એમની ડાયરીઓ. અને એ વખતે જે લખતા હતા, આજથી સમજો કે 50 વર્ષ પહેલા, એની ડે વાઇઝ ડાયરી એ લોકો બનાવતા. તો આવા બધાની કેટલાય સેંકડો લોકોની ડાયરીઓ એમને ભેગી કરી. રાઈટ, કે આપો લાવો મારે, કારણ કે બધા ખુશી ખુશી આપે. કારણ કે ધે નો કે આ જે પુસ્તક બનશે ભવિષ્યના લોકો માટે પ્રભુપાદ વિશે જેને કહેવાય કે બેઝ બની જશે. ઇંગ્લિશમાં છે, તો આ બધું ભેગું કરીને એમને આપણા માટે આ પુસ્તક આપ્યું, પ્રભુપાદ લીલામૃત. અદ્ભુત. તો એનું આપણે, મારી એવી ઈચ્છા છે કે આપણે એક કરીને કવર કરી લઈએ. બીકોઝ વી મસ્ટ નો વેન વી મૂવ ફોરવર્ડ ટુવર્ડ્સ કૃષ્ણ, લોટસ ફીટ ઓફ કૃષ્ણ, કૃષ્ણજીના ચરણ કમળ પર જઈએ. કૃષ્ણજીને બહુ જ ગમે કે જો આપણે એમના ભક્ત વિશે જાણીએ. ઇટ ઇઝ એઝ ગુડ એઝ કૃષ્ણ કથા, ઇવન મોર ધેન ધેટ. કારણ કે કૃષ્ણને આ બહુ પ્રિય છે, કૃષ્ણજીને આ બહુ જ પ્રિય છે કે મારા ભક્તની કથા જો આપણે કરીએ ને સાંભળીએ તો. રાઈટ, સો વી મસ્ટ નોટિસ. રાઈટ, તો આના વિશે જાણીએ. તો શરૂઆત થાય છે આની કે જન્માષ્ટમીનું પર્વ હોય છે. અને એવું કહે છે કે કૃષ્ણજી તો 5,000 વર્ષ પહેલા આવ્યા, પણ આખા ભારતમાં જન્માષ્ટમી ખૂબ ધામધૂમથી મનાવવામાં આવે. બરાબર, અને જન્માષ્ટમી જે હતી એ 31 ઓગસ્ટ 1896 ના દિવસે હતી. અને એના બીજા દિવસે એટલે 1 સપ્ટેમ્બરે જે જન્માષ્ટમીનો બીજો દિવસ, ત્યારે ટોલીગંજ નામનો એક એરિયા છે, ટોલીગંજ, કલકત્તામાં. એમાં એક જેને કહેવાય કે બાળકનો જન્મ થાય છે, ટોલીગંજ સબર્બ. અને 1 સપ્ટેમ્બર 1896, આ 2 શબ્દ યાદ રાખવાના. કેમ? તો કે ભગવાનના સાક્ષાત ભક્ત જે આપણને બધાને ઉગારવા માટે આવ્યા, એમનો જન્મ થયો છે. અને એમનો જે જન્મ થયો એ દિવસને નંદોત્સવ કહેવામાં આવે છે. કેમ? તો એ દિવસે નંદ મહારાજે ઉત્સવ રાખ્યો હતો આખા ગોકુળ ગામમાં, આખા વ્રજ જેને કહેવાય કે એરિયામાં, કે બધાને એમને ઘરે બોલાવેલા અને ખૂબ જેને કહેવાય દિલથી એમને દાન કરેલું. તો એને નંદોત્સવ કહેવાય, જે જન્માષ્ટમીના બીજા દિવસે. તો નંદોત્સવના દિવસે શ્રીલા પ્રભુપાદ પધાર્યા. શ્રીલા પ્રભુપાદ કી જય. તો શ્રીલા પ્રભુપાદ નંદોત્સવના દિવસે પધાર્યા. તો એમના જે કાકા હતા ને, એ એમને નાનપણથી નંદુલાલ કહીને બોલાવતા. રાઈટ, કારણ કે નંદોત્સવના દિવસે જન્મ્યા માટે નંદુલાલ, અને એ તો ભક્તોના ઘરમાં જ જન્મ્યા હતા. એટલે બધાને એ બહુ જ દિવસ બહુ પ્રિય હતો. અને એમના પિતાનું નામ ગૌર મોહન ડે હતું.
ડે સરનેમ હતી, અને પિતાનું નામ ગૌરમોહન, અને માતાનું નામ એમનું રજની માતાજી હતું. અને પિતા અને માતાએ એમનું નામ રાખ્યું અભયચરણ. અભય એટલે જેને કોઈ જ ભય નથી. કેમ ભય નથી? કારણ કે એ અભયચરણ એટલે શ્રી કૃષ્ણજીના ચરણોમાં એ પોતાનું શરણ લીધેલું છે. બાળકનું નામ તમે જુઓ, બાળકનું નામ કેવી રીતે રાખવું ને, એ આપણને જન્મ મરણમાંથી તારવાનું કારણ બની શકે છે. We must think 1,000 times, not 1,000 times, maybe million times before giving a name to the child. તમારા કુટુંબમાં, તમારા ઘરમાં કોઈના કુટુંબમાં બાળક આવવાનું હોય, બાળક આવ્યું હોય, નામ આપવાનું હોય અથવા જે ફાઇનલ ના હોય, પ્લીઝ કન્સિડર ધીસ વેરી ઇન્ફોર્મેશન. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એમના માતા પિતા એમનું નામ અભયચરણ રાખ્યું, કારણ કે જેટલી વાર તમે નામ બોલો એટલી વાર તમારું તો કાઉન્ટિંગ થઈ ગયું, અજ્ઞાત સુકૃતિ થઈ ગઈ, રાઈટ? પેલા અજામિલના કેસમાં આવે છે નારાયણ નારાયણ, એનું કામ થઈ ગયું, રાઈટ? સો વી મસ્ટ, એમના માતા પિતા એમનું નામ અભયચરણ રાખ્યું, કારણ કે બંગાળી ટ્રેડિશન જે છે એમાં જે છે વૈષ્ણવોમાં એ આ રીતના નામ રાખતા કે ભગવાનનું કનેક્શન આવવું જોઈએ, રાઈટ? એમની માતા જે છે એ એમના પિયર ગયેલા હતા ડિલિવરી માટે, અને એ પણ જે છે એ જગ્યા જે છે એ આદિ ગંગાના કિનારે હતી, રાઈટ? એમના પિતાજીના ઘરથી થોડેક દૂર હતી, અને એ 2 માળનું 2 રૂમ વાળું એક જેને કહેવાય ને કે પેલું લીપણ કરેલું ઘર, એવું લીપણ કરેલા ઘરમાં એ રહેતા હતા. અને એમાં જે જેકફ્રૂટનું એક જેને કહેવાય ને ઝાડ હતું, એ ઝાડની નીચે એમનો જન્મ થયો હતો. પહેલા તો કઈ દવાખાના હતા નહીં કે ડિલિવરી માટે સ્ત્રીઓ જાય, પહેલા તો દાયણ હતી, દાયણ ઘરે આવીને જન્મ કરાવે, રાઈટ? આજે પણ એ જે જેકફ્રૂટ ટ્રી છે ને આજે પણ મોજૂદ છે. ને હમણાં જ આટલા બધા વર્ષો પછી આ વર્ષે ઇસ્કોને આ જગ્યા ટેક ઓવર કરી. ખૂબ મહેનત કરવી પડી, કારણ કે આજુબાજુમાં ઘણી બધી વસાહત હતી. જ્યારે મલ્ટિપલ ઓનર્સ હોય અને પછી રિલોકેશનનો પ્રશ્ન હોય, તમને બધાને ખબર છે, ઇવન ગવર્મેન્ટનું કંઈ કામ હોય, કેનાલ કાઢવાની હોય, બ્રિજ બનાવવાની હોય, તો કેટલાય લોકો ચળવળમાં આવી જાય. આટલા બધા લોકોનું રિલોકેશન હતું, એટલે ઇટ વોઝ વેરી બિગ ઇસ્યુ. બટ ફાઇનલી એક બહુ જ જેને કહેવાય ને કે એક્ટિવ પ્રભુપાદના સોલ્જર છે, એમને આ બધી મહેનત કરીને હી કુડ ડુ ઇટ. ઇસ્કોન કોલકાતાના જે પ્રેસિડેન્ટ છે, જે જયપતાકા સ્વામી મહારાજના શિષ્ય છે, અત્યારે એમની તબિયત ખરાબ છે, મુંબઈમાં દાખલ છે. દયારામ પ્રભુ આઈ થિંક નામ છે, એક્ઝેક્ટ આઈ હેવ ટુ સી. પણ હવે આ જગ્યા જે છે જેકફ્રૂટ, જ્યાં આગળ જેની નીચે જન્મ થયો હતો, હવે તો બહુ સરસ ત્યાં આગળ ઇસ્કોને સરસ જેને કહેવાય ને કે જગ્યા બનાવી દીધી. ત્યાં આગળ જઈએ તો આપણને ભાવ જાગે એવી સરસ રીતે. તો એ જેને કહેવાય ને 2 રૂમના લીપણવાળા ઘરમાં એમનો જન્મ થયો હતો. અને થોડા ટાઈમ પછી એ એમના પિતાના ઘરે એમની માતા પાછી આવી, અને પિતાનું ઘર હતું એને 151 હેરિસન રોડ એ જગ્યા કહેવાતી હતી. એકચ્યુઅલી ત્યાં કલકત્તા તમને બધાને ખ્યાલ હશે કે ભારતનું પાટનગર હતું, રાઈટ? ફોર મેની યર્સ ઇટ વોઝ કિંગડમ ઓફ, આઈ મીન કેપિટલ ઓફ ઇન્ડિયા. અંગ્રેજો ત્યાંથી ચલાવતા હતા, ઈસ્ટ ઇન્ડિયા કંપની, રાઈટ? તો એ વખતે પણ નિયમ હતો, અત્યારે પણ ઘણાના ઘરમાં હશે કે બાળક જન્મે એટલે કુંડળી બનાવવાની, રાઈટ? અને એમનો જન્મ થયો એટલે પાછા એક જ્યોતિષીને બોલાવ્યા. જ્યોતિષી આવ્યા અને એને એમનું ભવિષ્ય વાંચ્યું તો આખું ઘર જે છે હર્ષો ઉલ્લાસમાં છવાઈ ગયું. કેમ? તો શું આગાહી કરી કે જ્યારે આ બાળક એના જીવનના 70 વર્ષનું થશે ત્યારે 7 સમંદર પાર કરીને એ આખા દુનિયાનો પ્રવાસ કરશે, અને આખા દુનિયામાં જે છે એ 108 મંદિરો બનાવશે ભગવાનના, કૃષ્ણજીના, અને જેને કહેવાય કે ધર્મનો મોટા પાયા ઉપર જે મહાન પ્રચારક બનશે. આખું ઘર ખુશ હર્ષોલ્લાસ. સ્વાભાવિક છે. અને એ વખતે તો સચોટ જ્યોતિષી આવતા, જેવા તેવા નહીં, આમ કુંડળીમાં લખે એટલે થાય જ એવા, રાઈટ? તો અભયનું જે આ ઘર છે એ 151 હેરિસન રોડમાં હતું. અને આમ કલકત્તા છે ને એ વખતે 3 ભાગમાં વહેંચાયેલું હતું. જે એક ભાગ છે એને ઉત્તર ભાગ કહેવાતો, કે જ્યાં આગળ મોટે ભાગે આપણા ભારતીયો રહેતા હતા, બરાબર? અભયના જે પિતાજી છે એ એકચ્યુઅલી કપડાના વેપારી હતા, બરાબર? એમની જેને કહેવાય કે મધ્યમ વર્ગીય આવક હતી, અને જેને કહેવાય કે સુવર્ણ વણિક જે વ્યાપારિક જે કહેવાય ને એમાં એરિસ્ટોક્રેટિક ફેમિલીમાં એમનો જન્મ હતો. એટલે તમને ખ્યાલ હશે અમુક વર્ષો પહેલા તો, એટલે જ્યારે આપણે 1896ની વાત કરી રહ્યા છીએ ત્યારે તો જે કહેવાય કે આપણી વર્ણ અને આશ્રમ વ્યવસ્થા જે છે એ બહુ જ સોલિડલી હતી, અને ઘણા ભાગે સાયન્ટિફિક પણ હતી
કે નહીં કે એનું જે પાછળથી જન્મ વ્યવસ્થાને જે એ થઈ ગયું એના કરતાં બહુ જ સ્ટ્રોંગલી લોકો જે છે ભગવાનની ભક્તિમાં પરવાયેલા હતા, દરેક વર્ણના દરેક લોકો. તો એમનો જન્મ આ રીતે એરિસ્ટોક્રેટિક સુવર્ણ વણિક ફેમિલીમાં થયો હતો. અને એમનું જે ફેમિલીનું કનેક્શન હતું ને એ ત્યાં આગળની બહુ જ પૈસાદાર જે ફેમિલી, જેને મુલિક ફેમિલી કહેવાતું. મુલિક એટલે આમ માલિક, પણ જે ત્યાં આગળના બંગાળના જે નવાબ ને બધા હતા એ મુસલમાન, તો એ લોકો, અને ઈસ્ટ ઇન્ડિયા કંપની વાળા પણ અંગ્રેજો, એટલે એ લોકો માલિક ના બોલી શકે, મુલિક કરીને બોલાવે, તો આખી સરનેમ મુલિક બની ગઈ. તો એ મુલિક જે હતા બહુ જ પૈસાદાર, એમની સાથે એમના ઘરનો ઘરોબો હતો, એકદમ ઘરોબા જેવો સંબંધ હતો. અને મુલિક જે છે એ સેંકડો વર્ષોથી સોનાના અને જેને મીઠાના ધંધામાં એ લોકો પરવાયેલા હતા. અને થોડાક ટાઈમ પછી એવું થયું કે ગૌર મોહન ડે, એટલે ડે ફેમિલી જે છે એમાંની એક છોકરીના લગ્ન મુલિક ફેમિલીમાં થયા. એટલે બંને કુટુંબ વચ્ચે જે કહેવાય કે સગાઈ બંધાઈ ગઈ અને વધારે નજીક આવી ગયા. પછી આગળ આપણે જોઈએ આમાં તો આખી જે પ્રોપર્ટી હતી ને હેરિસોન રોડ ઉપર, બંને બાજુની પ્રોપર્ટી જે છે એના માલિક લોકનાથ મલિક હતા, લોકનાથ મુલિક, બરાબર. અને ગૌર મોહન અને એમનું આખું કુટુંબ જે છે એ 3 માળની એક બિલ્ડિંગ હતી, એમાં આ મુલિકની જે પ્રોપર્ટી હતી ને એમાં રહેતા હતા, બરાબર. અને આ જે પ્રોપર્ટી છે આ જે હતી હેરિસન રોડ ઉપર, એમાં એક સુંદર, સાંભળજો બહુ સરસ, રાધા ગોવિંદનું મંદિર હતું. શ્રી રાધા ગોવિંદ કી જય. તો એ 150 વર્ષથી એ રાધા ગોવિંદ મંદિર જે છે એનું જે મેન્ટેનન્સ ને એનું જે રખરખાવ જે છે એ મુલિક ફેમિલી એ કરતું હતું. અને રાધા અને ગોવિંદની ત્યાં અદ્ભુત, જેને કહેવાય કે વિગ્રહ હતા. અને આજુબાજુની 2 બાજુની જેટલી બી દુકાનો હતી એ બધી જ મુલિક ફેમિલી જે હતું, મુલિક કુટુંબ, એમના તાબામાં હતું. એટલે એ દુકાનોનું જે કંઈ પણ ભાડું આવે, જે કંઈ પણ આવક થાય, એમાંથી એ લોકો આ મંદિર ચલાવતા હતા. એટલે બધું જ આવક એ લોકો મંદિરને ચલાવવા માટે આપતા. તમે જુઓ પૈસાદારોનું એ વખતે શું કામ હતું. આજના જેવું નહીં કે ભવ્ય પોતાના મોટા મોટા મહાલય જેવા ઘરો બનાવ્યા છે ને પોતે એન્જોય કરે છે. ના, they used to invest their amount in ભક્તિ, કૃષ્ણજીના ભગવાનની ભક્તિમાં, બરાબર. રાધા ગોવિંદનું મંદિર ચાલતું. સવારે રોજ જે સવારના જ્યારે બ્રેકફાસ્ટનો ટાઈમ હોય એની પહેલા આખું મુલિક ફેમિલી, તમે જુઓ પૈસાદાર છે એટલે એવું નહીં કે સવારના ઘોડ્યા કર્યા મોડા ઉઠી. અત્યારે તો આપણા ઘરોમાં પણ આ રોગ પેસી ગયો છે મોડા સુધી ઊંઘવાનો. પણ મુલિક ફેમિલી આખું સવારના નાસ્તા, એટલે સવારના મોંમાં દાણો પણ મૂક્યા વગર સૌથી પહેલા આખું ફેમિલી જે છે એ મંદિરમાં આવતું. શેના માટે? રાધા ગોવિંદના દર્શન કરવા માટે. અને ભગવાન માટે સ્પેશિયલ નાસ્તો, જે શું કહેવાય કે પ્રસાદ લઈ આવતા. રોજ સવારે જેને કહેવાય કે સ્વીટ રાઈસ ભગવાનને પસંદ હોય, કચોરી હોય, અને ઘણા બધા ફળ ફળાદી હોય, તો એ બધું એ લઈ આવે. અને ભગવાનને જે છે સરસ રીતે સજાવીને એ લોકો અર્પણ કરે. અને પછી ભગવાનની સેવા થઈ જાય પછી એ જેટલા પણ ભગવાનના દર્શન કરવા માટે આવ્યા હોય એમનું એમાં આ જે છે પ્રસાદનું વિતરણ કરે. તમે વિચારો, મોટી પૈસાદાર કુટુંબનું પણ જીવનનું આ રૂટીન હતું. ઇટ વોઝ અ રૂટીન. આજે આપણે તમે વિચારો કે આપણે કેટલી વાર આપણે મંદિરે જઈએ છીએ. અત્યારે તો આપણા મંદિરોમાં તમે જુઓ સંખ્યા ધીમે ધીમે ઘટતી જાય. વાય? એ જે છે એ પૈસાદાર કુટુંબોમાં પણ અત્યારે નથી. પણ ત્યારે આવું મુલિક ફેમિલી આખું સવારના પ્રસાદ લઈને ભગવાનના એમાં પહોંચી જતું અને બધાને પૂજા પછી દાન કરતો. અભયચરણ જે છે એ પોતાના માતા પિતા અને એ વખતે સર્વન્ટ પણ રાખતા, બરાબર. અત્યારે પણ ઘણા ઘરોમાં કામવાળા કામવાળી હોય. તો અભય જે છે એ શું કરતા? તો એ છે ભગવાનના મંદિરનું જે બારણું હોય ત્યાં આગળ ઉભા રહી અને અનિમેષ નયને રાધા ગોવિંદ ના મંદિરમાં જે પ્રાર્થનાઓ થતી હોય એમની મૂર્તિ સામે જોયા કરે. અને મૂર્તિ એટલી બધી સુંદર હતી, કલાકો સુધી એ જોયા કરે. સવારના ગયા હોય વહેલા તો આ બધું જ ક્રિયાકલાપ થાય, કલાકો લાગે ત્યાં સુધી એ જોયા જ કરે રાધા ગોવિંદને. એ બહુ ડિફિકલ્ટ છે. તમે ભક્તિ રસામૃત સિંધુ વાંચશો તો ધીસ લવ ટુ ડેવલપ ઇઝ વેરી વેરી ડિફિકલ્ટ. ઇટ ઇઝ નોટ સો ઇઝી કે ભગવાનની મૂર્તિ તમે જેને કહેવાય કે ભક્તિભાવ રૂપે જોઈ શકો. ઘણી સાધના હોય, ઘણી ભક્તિ હોય, પછી તમે લાંબા સમય સુધી નિહાળો, તમે એમને એમાં ખરેખર ભાવ આવે, રાઈટ. તો દેટ સચ અ યંગ એજ અભયચરણ યુઝ ટુ ડુ, રાઈટ. અને જે એમની ડેટી હતી ને એમના ફોટા પણ છે બહુ સરસ. આપણે આવશે આગળ તો બતાવીશ તમને. તો એમની જે આંખો હતી એવી સરસ ત્રાસી આંખો હતી, સુંદર. અને જે પ્રતિમા છે ને જનરલી 12 ઇંચ, 16 ઇંચ, 18 ઇંચ એવી રીતે હોય. આપણી જે ઘરે પણ લાવવાના હોય વિગ્રહ તો આ સાઈઝમાં આવે. તો આ જે પ્રતિમા છે 18 ઇંચની હતી. અને રાધા રાણી છે એ
ડાબી બાજુમાં કૃષ્ણના હતા ને થોડીક નાના હતા, એમના વિગ્રહ થોડોક નાનો હતો, પણ બંને ગોલ્ડન કલરના, રાઈટ. અને ગોવિંદાના જે ગોવિંદજી જે છે એમના ચરણો પર હંમેશા લીલા કલરના તુલસીના પાંદડા અને ચંદનનું સુખડનો જે લેપ હોય એ કરેલો હતો. અને એમના જે સરસ સરસ એમના ઉપર સુંદર મજાના સુગંધિત પુષ્પોનો હાર ચડાવતા, અને એમના હાથ જે હતા ને, હાથ અને જેમના વાળ ખૂબ જ વાંકડિયા, અને એમનું સુંદર દર્શન હતું એવું કહેવાય છે. અત્યારે પણ ત્યાં આગળ આ દર્શન થાય છે. અને રાધા અને કૃષ્ણ હંમેશા જેને કહેવાય ને કે હસ્તી મુદ્રામાં ત્યાં જોવા મળતા. અને પછી કીર્તન થાય, ભક્તો સરસ જેને કહેવાય કે મૃદંગ અને કરતાલ લઈને કીર્તન કરે, અને અભય અને એના મિત્રો જોયા જ કરે પૂજારી સામે. કે તમને ખ્યાલ હશે, તમે ઇસ્કોનમાં ગયા હશો, જયશ્રી માતાજી જાય છે જુહુમાં, અને ઘણા બધા લોકો જતા હોય છે. તો એ તમે જ્યારે જતા હો છો ત્યારે તમને ખ્યાલ હશે કે પૂજા કરે તો કેવી રીતે કરે. પેલા સરસ શંખ વાગે, પછી ભગવાનના દર્શન થાય, પછી ભગવાનને અગરબત્તી થાય, પછી ફૂલ આરતી થાય, પછી ફૂલ આવે, પછી કપડાથી ભગવાનને એ કરે, પાણીથી કરે. સો આ બધી જ જે ક્રિયાઓ હોય એ પછી પેલી ચામર હોય, પછી મોરપંખ હોય, તો અભય અને મિત્રો જોયા જ કરે, રાઈટ. અને પૂજારી જ્યારે છેલ્લે શંખ વગાડે મોટેથી, આરતી પૂરી થાય, આરતીની આખી જે આપણી ક્રિયા, ત્યારે અભય જે છે એ ત્યાંથી હલે, બાકી હલે જ નહીં. અભય ખાલી એ વખતે 1.5 વર્ષના હતા. કેટલા? 1.5 વર્ષના. અને એમની સાથે એમના ફેમિલી ડોક્ટર બોઝ હતા. સો આ રીતે એ ત્યાં આગળ રહેતા હતા. એક વખત જ્યારે 1.5 વર્ષના હતા ત્યારની વાત છે કે એમને ટાઇફોઇડ થયો. અને ટાઇફોઇડ થયો તો એમના ડોક્ટર બોઝ કરીને ફેમિલી ડોક્ટર હતા, તો એમને કીધું કે ભાઈ મને લાગતું નથી કે આ જીવશે. એમને જેને કહેવાય ને ચિકનનો રસ પીવડાવવો પડશે, એટલે નોનવેજ એટલે એમને કીધું કે એ સિવાય બીજું કોઈ મને રસ્તો દેખાતો નથી, કારણ કે બહુ જ અશક્તિ આવી ગઈ, આમ તે વોટ એવર. તો ડોક્ટર બોઝ એમના ફેમિલી ડોક્ટર હતા, તો એમને કીધું કે આ કરવું પડશે. તો ગૌર મોહન દેવ એમના જે પિતા હતા એમને કીધું નો, નોટ એટ ઓલ, નોટ એક્સેપ્ટેબલ. વી કેન નોટ. અમે તો વૈષ્ણવ વણિક છીએ, અમે ભગવાનના ભક્ત છીએ, એમને ક્યાંથી તમે મરઘાનો રસ પીવડાવી શકો? એક્સક્યુઝ મી, આઈ થિંક મેની પીપલ હેવ જોઈન્ડ. હેઝ એનીબડી જોઈન્ડ વિચ આર for other batches? No, na? Okay, fine. So we'll continue. So એમને ના પાડી તો ડોક્ટર બોઝે કીધું કે then અભય will die. અભય મરી જશે તમે આ નહીં કરો તો. તો ગૌર મોહન કે અમે અમારા રસોડામાં કંઈ નોનવેજ થોડું બને. તો ડોક્ટર બોઝે કીધું કે તમે નહીં કરો તો હું કરીશ, હું મારા ઘરેથી બનાવીને લઈ આવીશ, પણ હું આ છોકરાને મરવા નહીં દઉં. એટલે ડોક્ટર બોઝ ત્યાંથી નીકળે છે ગુસ્સાથી, અને પછી એમના ઘરે જઈને તાત્કાલિક બનાવીને લઈ આવે છે. જેવા એ લાવે છે ને તેવા જ દૂરથી જ અભય જે છે, અભયચરણ પ્રભુપાદ જે નાના, એ દૂરથી જ એ વોમિટ કરવાનું ચાલુ કરે છે. એટલી જબરજસ્ત વોમિટ કરે છે કે એમને ફેંકી દેવું પડે છે. અને ડોક્ટરે કીધું કે સારું જવા દો. અને ગૌર અને જે અભયચરણ જે છે એ કશું જ આપ્યા વગર ચમત્કારિક રીતે એ જે છે એ એમને સારું થઈ જાય છે. એટલે જેને કહેવાય ને કે ભગવાનના ભક્તોના જીવનમાં આવા બધા પ્રસંગો ચમત્કાર રૂપે બનતા હોય છે, રાઈટ. અભય જ્યારે છે એમના મામાના ઘરે જતા, તો એમને છાપરા ઉપર એક નાનું બગીચા જેવું બનાવેલું, તો ઘણા કલાકો સુધી એ ત્યાં પાણી પાતા અને એ જોઈ રહેતા બસ. સો એટલા જેને કહેવાય ને કે શાંત અને એકાગ્ર વ્યક્તિ હતા. જ્યારે 3 વર્ષના થયા ત્યારે એમને બહુ જ જબરજસ્ત રીતે દાઝી જાય એવા હતા. પણ અચાનક રીતે એવું બન્યું કે એક વ્યક્તિ ત્યાં આગળ પ્રગટી અને અભયની ઉપર કામળો ઓઢાડી અને એમને બચાવી લીધો. પછી એ વ્યક્તિ ક્યાં ગઈ કોઈને ખબર નથી, પણ જબરજસ્ત આગ લાગી હતી અને એમાંથી એ બચી ગયા. અને ખાલી એમના પગ ઉપર થોડો ડાઘો રહી ગયો હતો. ઈસવીસન 1900 એટલે 1896 જન્મ થયો. પછી 1900 એ 4 વર્ષના હતા ત્યારે આખા કલકત્તામાં પ્લેગ લાગ્યો હતો, જબરજસ્ત પ્લેગ, લાખો લોકો મરે એમ. અને પછી લોકોએ નક્કી કર્યું કે, કારણ કે બધા તમને ખ્યાલ છે સુરતમાં પ્લેગ થયો તો બધા આખું સુરત છોડીને જતા રહેતા હતા, રાઈટ. તો એવી રીતે આખું કલકત્તા છોડીને બધા જવા મળ્યા. ત્યારે બધાએ ભેગા મળીને નક્કી કર્યું
એક બાબાજી હતા. બાબાજી એટલે તમને ખ્યાલ છે ને, જેણે પોતાનું જીવન સમર્પિત કરી દીધું હરે કૃષ્ણ મહામંત્રના જપમાં. તો બાબાજી આવ્યા અને એમને કીધું કે આપણે આખા નગરમાં સંકીર્તન કરીએ હરે કૃષ્ણનું. અને ખરેખર આ બહુ જેને કહેવાય ને કે અસરકારક ઇલાજ છે. કેટલાય પેઢીઓથી આ અસ્તિત્વમાં છે એવો ઇલાજ છે આ. અને બધા જ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા તૈયાર થઈ ગયા, પારસી, અને આખા નગરમાં રોજ જેને કહેવાય હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એમ આખા નગરે નગર જેને કહેવાય ને શેરીએ શેરીઓમાં આ જે છે એ ધૂન ગાવાવાળા નીકળી પડતા હતા. અને એના કારણે શું થયું તો જે આ રોગ છે એ જેને કહેવાય કે ધીમે ધીમે નાશવા મળ્યો. કારણ કે નામની બહુ શક્તિ હોય છે, ભયંકર શક્તિ, જેને કહેવાય ને અદ્ભુત શક્તિ. ભયંકર નહીં, અદ્ભુત શબ્દ વાપરી શકાય. અદ્ભુત શક્તિ હોય છે. અને જ્યારે આ મંડળી ગૌરમોહન ડેના ઘરે આવતી ને, ત્યારે 4 વર્ષનો નાનો બાળક અભય ઘૂંટણે પણ આવતો હોય, માંડ માંડ ઘૂંટણે આવતો હોય, ઠેકડા મારી મારીને કીર્તન કરતા. જસ્ટ કેન યુ ઇમેજિન કે એમનું કેટલું બધું હરે કૃષ્ણ મહામંત્ર સાથેનો લગાવ. તો એમના ઘરે આવતા અને જબરજસ્ત કીર્તન કરતા. અને આ રીતે જે છે એ પ્લેગ જે છે એ નાશ પામ્યો અને બધાનું જે છે બચાવ થયો. તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.